नमस्कार प्यारे दोस्तों, धोरण 12 फिजिक्स विद्युत प्रवाह एना लेक्चर में आगळ जईए। आज स्टार्ट करीए आपणे उदाहरण नंबर 9। उदाहरण छे एक्सरसाइज नो नथी। आ उदाहरण सोल्व कर्या पछी तमने एक एक्जाम्पल हूँ कहू छू, जे तमारे सोल्व करवो पड़शे। लास्ट टाइम मित्रों मैं तमने एक्सरसाइज में एक्जाम्पल आपेलो सोल्व करवा माटे, तो करी दीधो हशे, एनो आंसर आवी गयो हशे। जेवो एक्जाम्पल हूँ कराऊ छू एवो ज एक्जाम्पल तमने करवानुं कहू छू, तो आवडे एटलुं काम करवुं पड़े। चलो हवे मैं रकम शोर्ट में लखी दे एने शब्दों में समझावुं छू। तमारी जोड़े बुक हशे तो तमे लईने बेसजो, एमां चेक करता रहेजो रकम कई रीते छे। ओके चलो, तो ध्यानथी सांभळो मित्रों। तो आपणे विस्टन विस्टन ब्रिज भण्या ने मीटर ब्रिज भण्या, तो मीटर ब्रिज ना आधारित आ एक्जाम्पल छे। तो मीटर ब्रिज केवो हतो थोड़ो याद करी लईए, तो के मीटर ब्रिज आपणो आ टाइप नो हतो भाई। चलो, आ धातुनी पट्टी झड़पथी रफली मीटर ब्रिज दोरी दऊ छू। तो एक रियो स्टेट जोड़ता था अपने, हाल ही नहीं दूरी तो चल से अब बैठ गई थी। ओके, तो अने अहियां गैलनोमीटर हतो जॉकी की हती, अहियां जे अवरोध जोड़ेलो है ने आपने R1 कहता था, अहियां जे अवरोध होय ने R2 कहता था। चल ध्यान थी सांभळ, आवो आपने मीटर ब्रिज बण्या हता ने, और रफ में दूरी दीधो थे, बाकी लास्ट लेक्चर में आपने व्यवस्थित दूरी ने समझेला छे मित्रों। हवे आ मीटर ब्रिज में पहली गैप हती, आने गैप कही शकाय, पहली गैप में अवरोध ने आपने R1 कह्युं, बीजी गैप में रहेला अवरोध ने R2 कह्युं। जॉकी की फरती फरती धारो के आटला अंतरे आवे, तो आ जे L बने ए आपनो R3 केवाय, आने आपणे शुं कहेता था R4 कहेता था, जे 100 - L होय छे। कारण के टोटल आ लंबाई 1 मीटर एटले के 100 सेंटीमीटर होय छे तारनी लंबाई। ओके, अपनी बातो कही दीधी थी, हुं रिपीट करी आपुं। तो तमे सर शुं काम दोर्युं? आपने थोड़ी रकम समझाए एटला माटे मारे ड्रॉ करीने तमने याद करावुं पड्युं। रकम शुं कहे छे बराबर ध्यान थी सांभळजो। हवे आनुं सूत्र तो याद ज हशे तमने, R1/R2=L/100 - L, याद करो थियरी आपने। तो आ सूत्र छे मीटर ब्रिज छे, तो विस्टन ब्रिज R1/R2=R3/R4, पण आपणे रो ने ए कैंसल करी L/100 - L वाळुं सूत्र करी लो, याद हशे। याद ना होय तो करी लेजो, लास्ट लेक्चर मां जोई लेजो, आगळना लेक्चर क्रम मां जोया पछी आपणे लेक्चर जोवा, नहींतर खबर नहीं पड़े मित्रों। हवे क्वेश्चन शुं पूछे आपणे, कयुं दे R1 = R अने R2 = S छे, ने त्यां शुं लख्युं छे? हाँ, तमने त्यां आकृति आपी दीधी छे, रकम मां जेवुं कह्युं छे, तमे जो बुक लईने बेसो तो तमने आकृति कई आपी दीधी, नंबर के आ आकृति जो, तो ए आकृति मैं अहीं दोरी दीधी छे। ए तमने कई आकृति जोवानी कही छे, पेली थियरी मां जे आपेली छे, थोड़ो लोभ कर्यो छे बुक मां, पेली फरीथी अमने आकृति नथी दोरी, एमने कही दीधुं के पेली आकृति जोई लो जे तमारी थियरी मां आपी दी ते, तो मैं अहीं दोरी दीधी छे। पहली गैप ની અંદર R અવરોધ છે, બીજી ગેપ ની અંદર S અવરોધ છે, તો કે R1 = R છે, R2 = S છે, તો મેં લખી દીધું R1 = R, R2 = S છે। એ દરમિયાન પછી અહીંયા જોકી કીને ફેરવતા આપણે ખસેડતા ગયા, તો તટસ્થ બિંદુ કેટલે મળ્યું? તટસ્થ બિંદુ કહીએ, સંતુલન બિંદુ કહીએ, એવા અલગ અલગ નામથી ઓળખીશું। તો કહે છે કે 33.7 સેન્ટીમીટર આગળ આપણને તટસ્થ બિંદુ મળ્યું। કેટલા અંતરે ભાઈ? 33.7 સેન્ટીમીટર અંતરે તટસ્થ બિંદુ મળ્યું છે। ફરીથી અહીંયા R અવરોધ છે, અહીંયા S અવરોધ છે,
गैलोनोमीटर में प्रवाह शून्य करवा माटे सोई ने कितना सुधी खसेड़ी पड़ेगा तो के 33.7 सेंटीमीटर सुधी खसेड़ता गैलोनोमीटर में प्रवाह शून्य था ओके तो क्वेश्चन तुम्हें खबर पड़ेगी इसे पूछो शू हो तो आर अने एस शोधो आर अने एस नक्की करो पण याद करो मैं कहूं तू के बे चल एक समीकरण पर थी नक्की करी सकाता नहीं और हूं बोले तो कोई लेक्चर में तो शू करू पड़ से अपने जे पेला किचोक ना नियमो लागू पड़ता था लूप बनाता था मैं तुमने कहूं तू के भाई बे चल उकेलवा होय तो बे समीकरण होवा जोइए तुम्हारे जोड़े तो तमे यहां जो सूत्र लगाओ सो तो r - s रख गणो जो ध्यान थी सब लक्ष्य लेंगे r1 / r2 એટલે અહીંયા r છે ને અહીંયા s છે અહીંયા r છે અહીંયા s છે r1 / r2 એટલે r / s l / 100 - l તો l એટલે કેટલા 33.7 અને 100 - 33.7 100 - l તો સમીકરણ 1 મળ્યું પણ તમને r અને s બે ના મળે જો તમને r આપી દીધો તો s મળી જતો s આપી દીધો તો r મળતો બે ચલ એક સાથે નહીં મળે તો શું હોવું જોઈએ અરે ભાઈ તો બીજું સમીકરણ હોવું જોઈએ બે ચલ હોય તો બે સમીકરણ હોવા જોઈએ બીજું સમીકરણ બનાવો કઈ રીતે આપ્યું છે જો તમને બીજી માહિતી હવે શું કર્યું ચાલો અહીંયા r હતો અહીંયા s હતો ત્યારે તો તટસ્થ બિંદુ મળ્યો 33.7 આગળ શું કહે છે r1 ની જગ્યાએ તો r જ આપ્યું જો શું કહે છે હવે આ લખી દે ને હવે r1 બરાબર તો r જ છે પણ r2 માં શું કહી દીધું છે r2 ની જગ્યાએ s નહીં 12s / 12 + s અવરોધ કરી દીધો તો હું સર આવો અવરોધ ના એમણે એવું નથી કર્યું એમણે શું કર્યું કે બીજી ગેપ ની અંદર s ના સમાંતર માં s ના સમાંતર માં 12 ઓહમ નો અવરોધ જોડી દીધો છે આ s હતો s ના સમાંતર માં 12 ઓહમ નો અવરોધ સમાંતર માં જોડવામાં આવ્યો છે તો બીજી ગેપ માં r2 ની જગ્યાએ હવે s નહીં પણ s અને આ 12 એ બે નો ભેગો મળીને જે અવરોધ બને એ r2 બન્યો આપણો ખબર પડી ગઈ છે મિત્રો અરે ભાઈ બીજી ગેપ માં રહેલા અવરોધ ને r2 કહેવાય આટલી વાર ત્યાં s હતો તો r2 બરાબર s થતો હતો હવે શું કર્યું ત્યાં s ના સમાંતર માં 12 ઓહમ નો અવરોધ જોડ્યો તો બીજી ગેપ ની અંદર r2 બરાબર s ન રહેતો s અને 12 નો જે પરિણામી અવરોધ થાય એટલો આપણે લખવો પડે તો 12 અને s સમાંતર માં છે તો એનો પરિણામી કેટલો થાય ઉપર ગુણાકાર નીચે સરવાળો તો જોઈ લો ઉપર ગુણાકાર 12s આ 125 નથી 12 ગુણ્યા s છે અને 12 + s છે ઉપર ગુણાકાર નીચે તો r2 બરાબર થઈ ગયું હવે આટલો અવરોધ બનાયો તો તટસ્થ બિંદુ સ્વાભાવિક છે કે r1 / r2 l / 100 / l / 100 - l જે છે એ સમાન કરવા માટે તટસ્થ બિંદુ ત્યાં ત્યાં નહીં રહે એ પણ બદલાઈ જશે તો હવે તટસ્થ બિંદુ તમારો 33.7 આગળ નહીં પણ 51.9 આગળ મળે છે તો પહેલા એલ આટલો હતો હવે એલ આટલો છે તો છેલ્લે ક્વેશ્ચન આપણને પૂછ્યો છે r અને s નક્કી કરો એનો આટલો આન્સર આવે છે મેં તમને કહ્યું હું ગણતરી કરો છો સાધું કેટલું હોય તો તમે આપતા રહેજો ભાઈ કેલ્સી વડે તો આખી રકમ સમજાઈ ગઈ છે આખી આકૃતિ મેં ડ્રો કરી તમને સમજાયું રકમ શું કહેવા માંગે છે ગણતરી કઈ રીતે કરવાની છે લગભગ લગભગ એક્ઝામ્પલ ઘણો બધો તમને સમજાઈ ગયો છે બે સમીકરણ શું કામ બનાવવા પડે આ માહિતી આપી તો ફરીથી શું કામ માહિતી આપી કારણ કે બે સમીકરણ બની શકે એટલા માટે ચાલો તો હવે ગણતરી કરી લઈએ મિત્રો એક્ઝામ્પલ અહીં એનું સોલ્યુશન કરું છું ભાઈ આ એક્ઝામ્પલ નંબર 9 છે ચાલો સોલ્યુશન કરીએ તો અહીં r1 બરાબર r અને r2 બરાબર s છે તેથી r / s
इज इक्वल टू एल अपन एल एल लिख दिए ना जोड़े जोड़े एल बराबर 33.7 सेंटीमीटर से। तो R by L इज इक्वल टू L अपॉन 100 माइनस L। R ने S तो नक्की आपने जोड़े नक्की करवाना से भाई L के लो 33.7 100 माइनस L इतने 100 माइनस 33.7 तो 100 माइनस 33 इतने 67 7 અને બીજું સમીકરણ બનાવી દો। ઓકે હવે શું છે, હવે r1 બરાબર તો r છે અને r2 બરાબર 12s / 12 + s ક્યાંથી આવ્યું તો અહીંયા આપણે લખી દઈશું બાજુમાં બીજી ગેપમાં અથવા તો અહીં એસ અને 12 સમાંતરમાં છે ચાલો એટલા માટે ખબર પડી ગઈ છે। એલ કેટલા છે અહીંયા ભાઈ 51.9 સેન્ટીમીટર કારણ કે તટસ્થ બિંદુ હોય એટલા અંતરે મળે છે ભાઈ અવરોધ બદલ્યો તો તટસ્થ બિંદુ બદલાયો અહીંયા સૂત્ર લગાવો r1 / r2 તો શું થશે r / 12s / 12 + s છેદનો છેદ જતો રહે ક્યાં અંશમાં ચાલ 12 * s L upon 100 minus L तो L कितना मैं डायरेक्ट कीमत तो मुकी दे 100 minus 51.9 तो कितना था से 48.1 था से ना भाई। ओके चार હવે ધ્યાનથી સાંભળજો, હવે અહીંથી કામ તમારે કરવાનું ભાઈ આ કઈ રીતે આવ્યું આ રીતે L upon 100 minus L આવું કેમ મૂકવાનું વિસ્ટન બ્રિજ નું એટલે કે આપણે કહ્યું મીટર બ્રિજ નું સૂત્ર છે એટલા માટે તો L upon 100 minus L 100 minus L કર્યા એટલે 100 minus કેટલા થયા 51.9 તો 48.1 થશે। ઓકે ચાલો હવે ધ્યાનથી સાંભળતા રહેજો મિત્રો, હવે શું કહે છે રકમ ચાલો મિત્રો આપણે શું વાત કરતા હતા તો કે અહીંયા 100 માઇનસ 51.9 કર્યું 48.1 મળી ગયો। ઓકે હવે બીજું સમીકરણ મળી ગયું આપણને, જો સમીકરણ નંબર 1 સમીકરણ નંબર 2 અને 2 નંબર કઈ ગઈ, હવે શું કરશો સીધી કિંમતો છે, જો સમીકરણ થોડીક ડીપમાં વાત કરી ઉકેલવાની સાદુ રૂપને આવતા બધું તમે કરી શકો મિત્રો પણ હું મારી રીતે થોડું કહી દઉં છું, સાદુરૂપ તો તમને જેમ ફાવે એમ તમે આપી દો એ કોઈ નવી રીત ના કહેવાય, કેટલાક જો સાદુરૂપ આપવાથી એવું કીધે દાખલો નવી રીતે જોડે એને નવી રીત ના કહી શકાય એ તો અલગ અલગ પોતપોતાની રીત હોય। આવા જયારે તમારા સમીકરણો બે પ્રકારના એક આવો હોય પ્લસ માઇનસ માં એક્સ પ્લસ વાય બરાબર 10 એક્સ માઇનસ વાય બરાબર 5 તો સમીકરણ એક અને બે ઉકેલો, એક તમારા આવા સમીકરણો હોય એક આવા હોય 2x y બરાબર 9 બીજા સમીકરણ આવા હોય 3 x / y બરાબર 8 અથવા તો તમને આવા આપી દીધા હોય
दस तो आवा समीकरण हो तो आने तुम्हारा गुणाकार भागाकार स्वरूप में रहेला कह रहा है शू कह गुणाकार भागाकार स्वरूप में रहेला हो तो अहियाँ तो तमे एक ने बे नो सरवाळो बाद बाकी एक ने गुणी बे मां उमेरो ने बीजा ने गुणी ते बाद करो आऊ कई करता था बराबर आऊ कई करवू पड़े लूप नी रीत तमे आऊ एने कीधा आ गुणाकार भागाकार स्वरूप में चल रहेला हो ने गुणाकार भागाकार स्वरूप में तो जनरली तुम्हारे गुणोत्तर लई लेवो पड़शे एमां सरवाळा बाद बाकी करवाथी उकेल ना मळे कारण के अहियाँ तमे सरवाळा बाद बाकी स्वरूपे छे एटले तमे सरवाळा बाद बाकी करो तो तमारो चल केन्सल थाय અહીંયા ગુણાકાર ભાગાકાર સ્વરૂપે જે તમારે જે x અને y કે એવું કે કેન્સલ કરવું હોય તો તમારે ગુણોત્તર લેવો પડશે તો ઉડશે તો અહીંયા તમારે ગુણાકાર ભાગાકાર વાળા સમીકરણો કર્યું s અને r નો ગુણાકાર છે અહીંયા મારે પાછું ભાગાકાર છે તો સમીકરણ 2 અને 1 નો શું લઈ લો ગુણોત્તર લઈ લો હવે તમારે કામ કરો હું કંઈ નથી કરવાનો ભાઈ તો સમીકરણ 2 અને 1 નો ગુણોત્તર લઈ લઈએ તો ચાલો એક સ્ટેપ હું કરું છું तो बे ने एक नो गुणोत्तर ले लो आर भाग्या एस शू थई जवाना कैंसल शू वज्यू अहीं लख जो समीकरण बे ने एक नो गुणोत्तर लेता एवं तमे लख जो मित्रों तो शू थई जसे भाई आर ने एस तो कैंसल थई गया शू वज्या बार प्लस एस अपॉन बार क्या गयो आर अपॉन एस ने आर अपॉन एस कैंसल आओ શું વધ્યું અહીંયા ભાઈ બે ને એક નો ગુણોત્તર લીધો તો 51.9 ભાગ્યા 48.1 ભાગ્યા 37.7 અહીંયા આવશે 37.7 અને એનઆઈ છેદમાં આવશે 66.3 તો છેલ્લી કિંમત જે હોય ક્યાં જતી રહે ઉપર એટલે શું આવશે 66.3 ટૂંકમાં મેં ભાગાકાર કર્યો છે 37.7 હવે આનું સાદરૂપ મને ન આવડે મારા જોડે કેલ્સી નથી તમારે કેલ્સીની મદદથી એનો સાદરૂપ આપી દેવું આ જે કિંમતો જે છે તેમ પછી આનો જે જવાબ આવે ને 12 ને ક્યાં મૂકો ગુણાકારમાં હવે બધું 12 + s 12 સરવાળામાં છે હવે જે જવાબ આવે એમાંથી શું કરો બાદ કરો તો તમને s મળી જશે એ કેટલો મળે છે આન્સર ને લખી રાખજો 13.5 ઓહમ મળે છે એક વાર ભાઈને ગણતરી કરી દીધી છે મૂકી દીધું છે બરાબર તો s ની કિંમત તમને મળી ગઈ હવે s મળી ગયો તો તમે ત્યાં s ની કિંમત મૂકી કારણ કે આપણો પ્રશ્ન શું હતો જો s મળી જાય તો r મળી જાય r મળી જાય તો s મળી જાય તો હવે તો s મળ્યો ને મિત્રો મૂકી દો સમીકરણ નંબર 1 માં તો તમે s ની જે કિંમત આવે અહીંયા મૂકી દો આમ તો અહીંયા મૂકો તો પણ મળે પણ આ લેન્ધી પડે તમે ગણતરી ફરીથી અહીંયા મૂકી દો s ની કિંમત મૂકી અહીંયા તમે ફરીથી ગુણાકારમાં મૂકી દો તમને મળી જશે r એ r મળે છે 6.86 ઓહમ કદાચ પોઈન્ટ પછીની કિંમતમાં કેમ આંકડામાં વેરિએશન આવતું હતું ચિંતા નહીં કરે આ મેં લખ્યા છે 13.5 કદાચ તમને મળ્યા 13.49 13.50 અથવા તો 13.51 તો એની એની ચિંતા નહીં કરો એ બધું એકનું એક જ કહેવાય તો મિત્રો હું એક્ઝામ્પલ ગણવા માટે તો ભલે એક એક્ઝામ્પલ ગણો છું પણ મેં તમને કહી દીધું તમને કોન્સેપ્ટ તમારો ક્લિયર થઈ જશે તો બધી એક્ઝામ એમાં હોય છે કેટલાકને એમ લાગે નીટ એટલે અલગ દુનિયા જી એટલે અલગ દુનિયા હોય ગુજકેટ એટલે અહીં તો અલગ જ બુક હોય એવું નથી હોતું મિત્રો પ્રેક્ટિસ માટે મારી વાતનો મીનિંગ સમજો પ્રેક્ટિસ કરવા માટે અલગ અલગ બુકનો ઉપયોગ કરી શકે કારણ કે તમે જાતે જ એક્ઝામ્પલ બનાવો જાતે જ સોલ્વ કરો એવું પોસિબલ નથી કારણ કે એટલે એક્ઝામ્પલ તમે એવા જ એક્ઝામ્પલ બનાવવાના કે જેમાં તમને ખબર પડી જાય એટલે તમે જાતે દાખલાઓ બનાવશો જાતે ગણશો કારણ એવું તો નથી પોસિબલ એનાથી પ્રેક્ટિસ ના થાય વાત સમજો હું શું કહેવા માંગુ છું તમે જાતે એક્ઝામ્પલ કેવા બનાવશો જેનો કોન્સેપ્ટ તમને ક્લિયર છે જેની ગણતરી તમારા માઇન્ડમાં એકદમ ક્લિયર હોય કે આવી રીતે સૂત્ર મૂકીને આવી રીતે ગણા એવા દાખલાઓ તમે બનાવો અને પછી જાતે સોલ્વ કરો તો એ તો તમારી પ્રેક્ટિસ નહીં થાય એ તમારી પ્રોપર પ્રેક્ટિસ નથી એના માટે આપણે કોઈ બુક લેવી પડે એમાંથી એક્ઝામ્પલ સોલ્વ કરવા પડે પ્રેક્ટિસ કરવી પડે પણ એ બધું સોલ્વ થાય તો કેમ સના થાય
કોન્સેપ્ટ ના આધારે તમને કોઈ પણ બુક પર મીટર બ્રિજ નો દાખલો પૂછે તો મીટર બ્રિજ જે આપણે ભણ્યા એ જ આવે વિસ્ટર બ્રિજ ને મીટર બ્રિજ એ બુજકેટ નો અલગ નીટ નો અલગ ને જી નો પાછો કોઈ મીટર બ્રિજ કે વિસ્ટર બ્રિજ પાછો અલગ પ્રકાર નો હોય એવું ના હોય એ બધો એકનો એક જ છે તમે સમજો મારી વાત ને કે તમારે મીટર બ્રિજ ને વિસ્ટર બ્રિજ ના આ જ સૂત્રો આ જ વિસ્ટર બ્રિજ નો કોન્સેપ્ટ અને મીટર બ્રિજ નો આ જ કોન્સેપ્ટ યુઝ કરવાનો છે તો પછી તમને આ કોન્સેપ્ટ આવડી જાય તો તમને કોઈ પણ એક્ઝામ માં આના દાખલા આવડી જાય ખ્યાલ આવ્યો કે ના આવ્યો એટલા માટે તમારે પ્રેક્ટિસ માટે અલગ અલગ બુક માંથી દાખલાઓ સોલ્વ કરો એનો વાંધો નથી એ કરવું પડે પ્રેક્ટિસ માટે પણ કોન્સેપ્ટ આવે જો આ કોન્સેપ્ટ આવડી ગયો તો તમારું ટોટલી કામ પૂરું થઈ જશે એટલે મારો પ્રયત્ન એવો હોય છે કે તમને કોન્સેપ્ટ આવડે તો હવે તમને અહીંયા ધારો કે એવું પૂછી નાખે કે અહીંયા એસ અને બાર તમારા કેવા હતા સમાંતરમાં એની જગ્યાએ તમે ક્વેશ્ચન પૂછી નાખ્યો કે હવે બાર અને એસ સમાંતર શ્રેણીમાં હતા અરે ભાઈ કેમ ના આવડે તો તમને ખબર પડે કે બાર બીજી ગેપમાં હવે સમજાતું છે કે ભાઈ બીજી ગેપમાં આપણે કહ્યું કે પેલા એસ હતો ને એની જગ્યાએ બાર અને એસ ને સમાંતરમાં રાખ્યા હવે તે એવું આપી દેતો બાર અને એસ ને શ્રેણીમાં કરી દીધા તો તમે ના કરી શકો તો બાર ઉપર ગુણાકાર નીચે સરવાળો નહીં પણ તમારે બાર પ્લસ એસ કરવા પડે ખાલી બાર પ્લસ એસ કારણ કે શ્રેણીમાં સરવાળો થાય પેલા અવરોધો નો સૂત્ર પ્રમાણે તો આ રીતે તમને ગમે તે એક્ઝામ્પલ આપે કોઈ પણ એક્ઝામ્પલ આપે તો એ તમે એને સોલ્વ કરી શકો છો હવે તમારે એક્સરસાઇઝ ના દસમા એક્ઝામ્પલ નો પેલો એમાં ત્રણ એક્ઝામ્પલ છે કે એ બી સી દસમા ત્રણ એક્ઝામ્પલ આપેલા છે એ બી સી એ બધી એ નંબર નો એક્ઝામ્પલ તમારે સોલ્વ કરી દેવાનો છે બી અને સી ની ખાલી ચર્ચાઓ કરવાની છે વાતો કરવાની છે એ આપણે કરી દઈશું ટાઈમ હશે ત્યારે તો આ રીતે એક્ઝામ્પલ નંબર નવ એક્સરસાઇઝ નો દસમા નો વન બી ગણવાનો બસ સેમ આવું જ છે કે તમારે કઈક એક્ઝામ્પલ આપ્યો છે કોઈને કરતા અરે સોરી આવી તમને કિંમતો આ જ ટાઈપની આપી છે મીટર બ્રિજમાં અને કોઈને કરતા ગણાવીને શોધવાનો છે ચાલો તો ખ્યાલ આવી ગયો છે મિત્રો આજે આટલા સુધી રાખીએ છીએ મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ લેક્ચરમાં બહુ જ એક આપણો છેલ્લો લાસ્ટ થિયરીનો ટોપિક છે બહુ જ અગત્યના ટોપિક સાથે આપણે એન્ટ્રી કરીશું પોટેન્શિયોમીટર બહુ મજા આવેલો ટોપિક છે સમજવા જેવો ટોપિક છે ઓકે ચાલો તો મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં